હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, સીતારામ. હું છું ટીનાસ કિચનમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે રેસ્ટોરન્ટ સ્ટાઇલ દાબેલી બનાવીશું, જે બનાવવામાં ખૂબ જ ઇઝી છે અને બજાર કરતાં પણ ખૂબ જ ટેસ્ટી લાગશે. તો ચાલો આપણે એને બનાવીએ. એના માટે મેં લીધા છે 4 નંગ બટેકા, નાયલોન સેવ, મસાલા સિંગ અને દાડમના દાણા. હવે આ જે બટેકા છે એને આપણે પહેલાં બાફી લેશું. તો મેં એને કુકરમાં 2 ભાગ કરી અને એને આપણે બાફવા મૂકી દઈશું. જો એ હમણાં બફાઈ જશે એટલે એનો આપણે છૂંદો કરી લઈશું અને એકદમ છૂંદો કરી લેવાનો છે. જો એકદમ છૂંદો થઈ ગયો છે અને હવે તેમાં આપણે જે વઘાર માટે થોડુંક તેલ મૂકશું પેનમાં અને એમાં આપણે મરચાંની કટકી જે છે મેં ઝીણી સમારેલી નાખી છે એમાં. અને આ બધું જે આપણે મસાલાનો બટેકાનો જે છૂંદો છે એમાં એડ કરી દઈશું. તેમાં થોડી હળદર, ચટણી અને સ્વાદ અનુસાર મીઠું નાખીશું અને એને એકદમ મિક્સ કરી લેશું. જે દાબેલીનો મસાલો છે એ થોડોક મીઠો હોય છે અને થોડોક સ્પાઇસી હોય છે, એટલે એના માટે મેં છે ને જે સોસ છે એ એડ કરી દીધો છે. તમે એકવાર જરૂરથી બનાવજો આ રીતે. અને એમાં ગરમ મસાલો પણ નાખ્યો છે અને હવે આપણે એને પાછું મિક્સ કરી લેશું. તમારી પાસે સોસ ન હોય તો ચટણી હોય જે આપણે બનાવીએ છીએ ખજૂર અને આંબલીની, તમે એ પણ એમાં નાખી શકો છો. કેમ કે જે આ મસાલો છે એ થોડોક ઢીલો હોવો જોઈએ. દાબેલીનો જે મસાલો બધા ઘરે બનાવે છે એક્સ્ટ્રા એ બનાવવાની જરૂર નથી રહેતી, કેમ કે આ રીતે બનાવશો તો પણ તમારી દાબેલી ખૂબ જ ટેસ્ટી બનશે અને ખૂબ જ સારી બનશે. તો તમે આ રીતે બનાવજો. અને આપણો આ મસાલો રેડી થઈ ગયો છે અને હવે આપણે આને એક પ્લેટમાં કાઢી લઈશું અને એને એમાં એકદમ મસ્ત લાગશે આ દાબેલીનો મસાલો. તમે જરૂરથી ટ્રાય કરજો ઘરે. હવે એમાં નાખશું આપણે જે સિંગ લીધી છે મસાલા, એ આપણે આમાં વેરી દઈશું બધામાં. કેમ કે આમાં જે મસાલામાં નાખી દઈએ એટલે એ બધા મસાલામાં આવી જાય એટલે એ મસ્ત લાગે છે. હવે એના ઉપર નાખશું દાડમના દાણા અને જો આ પ્લેટ કેટલી મસ્ત લાગે છે. અને હવે આપણો મસાલો છે એ રેડી થઈ ગયો છે દાબેલી માટે. હવે એના માટે મેં લીધા છે 4 નંગ પાઉં જે છે દાબેલીના આવે છે એ, અને એના આપણે વચ્ચે કટ કરી લઈશું, જેથી એમાં આપણે સ્ટફ આ જે મસાલો છે એ ભરીશું એની અંદર. અને ત્યાર પછી એમાં જે મેં લીધો છે એ સોસ છે અને લીલી ચટણી છે. હવે સોસ એમાં અપ્લાય કરી દઈશું પાઉંમાં. 2 બાજુ લગાવવાનું છે સોસ અને એમાં જે છે ગ્રીન ચટણી જે છે એ પણ એમાં લગાવવાની છે. એ જો તમારે આની રેસીપી જોતી હોય તો મને કોમેન્ટ કરજો. અને આ મસાલો છે એ હવે એમાં આપણે ભરી દઈશું. મસાલો ભરીએ એટલે જે દાબેલી છે એ દેખાય કે બહુ મસ્ત લાગશે, ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી બનશે. કેમ કે આપણે આ રીતે ભરીએ છીએ એટલે તમે એકવાર બનાવશો ને તો તમને ખબર પડશે કે કેવી મસ્ત દાબેલી બને છે. હવે ભરાઈ ગયું છે ને આપણે ઉપરથી પણ એમાં થોડાક સિંગના દાણા પણ એડ કરી દઈશું, કેમ કે મસાલા સિંગ છે એટલે ટેસ્ટ તો બહુ મસ્ત આવશે એમાં. અને થોડીક જે છે નાયલોન સેવ એ પણ એમાં નાખી દઈશું. અને હવે આપણી આ જે દાબેલી છે એ ભરાઈ ગઈ છે. જો આ રીતે ભરવાની છે, ક્યાંયથી બહાર મસાલો નીકળવો ન જોઈએ. એકદમ મસ્ત ભરાઈ ગઈ છે. એવી રીતે આ 4 પાઉં ભારી લેવાના છે આપણે. અને જે ભરાઈ ગયા છે, જો એક કોઈ બાજુ કે મસાલો બહાર નીકળવો જોઈએ નહીં. હવે આપણે એક પેનમાં આપણે થોડુંક જે બટર જે છે એ લીધું છે અને આ દાબેલીને 4 તરફ શેકી લેશું. કેમ કે 2 બાજુ જે શેકીએ છીએ તો મજા નથી આવતી અને મને એકદમ ક્રિસ્પી દાબેલી મજા આવે છે. 4 બાજુ તમે શેકશો અને બનાવશો તો તમને ખબર પડશે કેવી મજા આવે છે ખાવાની. અને દાબેલી જે ક્રિસ્પી હશે તો જ મજા આવશે. અને આપણે બારે ખાઈએ ત્યારે શું છે કે આગળ અને પાછળ 2 સાઈડ શેકેલી હોય છે અને ઘરે જ્યારે બનાવીએ છીએ ત્યારે આપણે 4 બાજુ શેકીએ ને અને એ જે ટેસ્ટનો ટેસ્ટ આવશે એવો ટેસ્ટ બહાર નહીં આવે. તમે જરૂરથી ટ્રાય કરજો આ રીતે. જો એકદમ મસ્ત રીતે શેકાઈ ગઈ છે, 2 બાજુ તો શેકાઈ ગઈ છે. હવે એક સાઈડ બાકી છે તો એ પણ આપણે શેકી લીધી અને મસ્ત જો દેખાય છે ને એકદમ ક્રિસ્પી. આવી રીતે 4 શેકી લીધી છે અને આપણી સર્વિંગ પ્લેટ તૈયાર થઈ ગઈ છે. જો 2 નંગ દાબેલી છે, કેવી મસ્ત લાગે છે કે જલ્દી ખાઈ લઈ. અને મેં બાજુમાં થોડાક સિંગ દાણા અને દાડમના દાણા અને બધું નાખ્યું છે બાજુમાં. જો એકદમ મસ્ત એકદમ શેકાઈ ગઈ છે. જે ખાઈએ ને ત્યારે એનો સ્વાદ જ અલગ આવે છે. અને ગ્રીન ચટણી છે અને સોસ છે, તમે આની સાથે ખાઈ શકો છો. જો તમને મારી આ રેસીપી ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને બેલ આઇકન પ્રેસ કરજો. થેન્ક યુ.